नमस्कार दर्शक मित्रों, तलाटीनी संपूर्ण तैयारी माटे मॉडल पेपर 12 नी अंदर आपनु अपनी चैनल एजुकेट स्टडी जोन में स्वागत करूँ छूँ। परीक्षा नी अंदर विधानवाड़ा प्रश्नों ने ओछा समय में 100% साचो जवाब कई रीतना लावी शकाय एमनी पण आपणे माहिती मेळवीशुं। जीपीएससी लेवलना प्रश्नों समावेश आपणे आ वीडियो नी अंदर कर्यो छे अने दरेक प्रश्नों ने आपणे विगते चर्चा पण करवाना छीए। बीजू दर्शक मित्रों, आ वीडियो की पीडीएफ फाइल मेळवा माटे अपनी टेलिग्राम चेनल अंदर जॉइन थई जाजो, तेमनी लिंक कमेंट बॉक्स की अंदर आपेली छे। प्रथम प्रश्न छे, भारतना अणु मथको अने संबंधित राज्यों की जोड़ीओ चकासो। भारत की अंदर आवेला जुदा जुदा जे अणु मथको छे एमना नाम आपेला छे अने एमनी सामे जुदा जुदा राज्योना नाम आपेला छे, तो ए जोड़ी आपणे चकासवानी छे, एटले के कई जोड़ी साची छे आपणे पसंद करवानी छे। तो सौ प्रथम छे तारापुर एटॉमिक पावर स्टेशन, एमनी सामे आपने आपेलू छे गुजरात। तो तारापुर एटॉमिक पावर स्टेशन छे ए गुजरात में नहीं परंतु क्या आवेलू छे, महाराष्ट्र नी अंदर। तारापुर एटॉमिक पावर स्टेशन क्या आवेलू छे, महाराष्ट्र। एटले पहली जे जोड़ी छे ए शुं छे, खोटी छे। तो सौ प्रथम आपणे जोईए ऑप्शन नी अंदर ए छे एमां एक छे एटले ए पहेलो ऑप्शन नहीं आवे। त्यारबाद डी नी अंदर आपेलू छे एटले डी पण नहीं आवे, कां तो आवशे सी अथवा तो बी। तो बीजू आपने आप्युं छे कायगा एटॉमिक पावर स्टेशन, कायगा एटॉमिक पावर स्टेशन छे ए कर्नाटक में आवेलू छे, ए साचुं छे। नरोरा एटॉमिक पावर स्टेशन, नरोरा एटॉमिक पावर स्टेशन छे ए उत्तर प्रदेश में आवेलू छे, एटले ए पण साचुं छे। बीजू अने त्रीजू, बीजू अने त्रीजू छे ए साचुं छे। त्यारबाद काकरापार एटॉमिक पावर स्टेशन, एनी सामे आपने आपेलू छे महाराष्ट्र। तो काकरापार एटॉमिक पावर स्टेशन छे क्यां आवेलू छे, गुजरात खाते, गुजरात में तापी नदी काटे। एटले महाराष्ट्र छे नहीं आवे, शुं आवशे, गुजरात आवशे, एटले चौथुं विधान पण खोटुं छे। तो क्या विधान साचा छे, बीजू अने त्रीजू, एटले ऑप्शन छे बी। तारापुर एटॉमिक पावर स्टेशन महाराष्ट्र, कायगा एटॉमिक पावर स्टेशन कर्नाटक, नरोरा एटॉमिक पावर स्टेशन उत्तर प्रदेश अने काकरापार एटॉमिक पावर स्टेशन आवशे गुजरात। नीचेना पैकी क्यों विस्तार केंद्र शासित प्रदेश नथी, तो एमां आपने चार ऑप्शन आपेला छे, जम्मू ने कश्मीर, लद्दाख, लक्षद्वीप अने सिक्किम। तो नीचेना पैकी क्यों विस्तार केंद्र शासित प्रदेश नथी, तो एमां आवशे सिक्किम। सिक्किम छे ए केंद्र शासित प्रदेश में नहीं आवे। जम्मू कश्मीर छे ए 2019 नी अंदर जे 370 नी कलम हती, 370 नी कलम हटावी अने एमने केंद्र शासित प्रदेश नी अंदर लेवामां आव्या छे। एटले जे कुल 29 राज्यो हता, कुल 29 राज्यों था, हवे केटला राज्यों थई गया, 28 राज्यों अने कुल 8 केन्द्र शासित प्रदेशों थई गया। कुल 8 केन्द्र शासित प्रदेशों में क्या क्या आवशे, तो के आंदामान अने निकोबार टापू, चंडीगढ़, दादरा अने नगर हवेली अने दमण अने दीव। दादरा अने नगर हवेली, दादरा अने नगर हवेली, दमण अने दीव આમનું જોડાણ કરી દેવામાં આવ્યું, ક્યારે, તો કે 2019 ની અંદર, એટલે એક કેન્દ્ર શાસિત પ્રદેશ બની ગયો। દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ એમનું શું થઈ ગયું, જોડાણ, એટલે આ વચ્ચે છે એક કેન્દ્ર શાસિત પ્રદેશ। એટલે કેન્દ્ર શાસિત પ્રદેશમાં શું આવશે, તો કે આંદામાન અને નિકોબાર, ચંદીગઢ, દાદરા નગર હવેલી, દમણ અને દીવ, જમ્મુ અને કાશ્મીર, જમ્મુ અને કાશ્મીરમાં લદ્દાખ, લદ્દાખને પણ અલગ પાડવામાં આવ્યું અને એમને પણ કેન્દ્ર શાસિત પ્રદેશમાં લેવામાં આવ્યું, એટલે જમ્મુ અને કાશ્મીર, ત્યારબાદ લદ્દાખ, લક્ષદ્વીપ, રાષ્ટ્રીય રાજધાની જે દિલ્હી છે તે અને પોંડિચેરી। આમ કુલ 8 કેન્દ્ર શાસિત પ્રદેશ અને 28 રાજ્યો। ત્યારબાદ નીચેના પૈકી ક્યાં વિધાનો સાચા છે, આપને 3 વિધાનો આપેલા છે। તો 3 વિધાનો જોતા પહેલાં આપણે સૌ પ્રથમ ઓપ્શન ચેક કરીએ। ઓપ્શનની અંદર જો 2 અને 2, તો 3 ઓપ્શનની અંદર 2 આપેલા છે, તો બીજું વિધાન છે આપણે સામાન્ય લઈ લેવાનું। તો સૌ પ્રથમ બીજું વિધાન આપણે ચેક કરવાનું, બીજું વિધાન શું છે, તો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના 31 ડિસેમ્બર 1757માં થઈ।
ईस्ट इंडिया कंपनी की स्थापना 31 डिसेम्बर 1600 में थी, 1757 में नहीं। एटले बीजो विधान है ये शू है, खोटू है। ईस्ट इंडिया कंपनी की स्थापना क्यारे थी? 31 डिसेम्बर 1600 में। बीजो विधान खोटू है, एटले बीजो विधान एटले ए नहीं आवे, सी नहीं आवे अने डी पण नहीं आवे। तो जवाब शू आवशे? बी, पहलू अने त्रीजू। पहलू अने त्रीजू विधान है ये साचू है। तो पहलू विधान शू है? तो भिखाईजी कामा ने भारतीय क्रांतिकारीओनी माता तरीके ओळखवामां आवे छे। भिखाईजी कामा ने भारतीय क्रांतिकारीओनी माता तरीके ओळखवामां आवे छे। अने त्रीजू छे 1857 ना विप्लव दरमियान अंग्रेज अफसर कर्नल ओनसेले बनारस कब्जे कर्यु। 1857 ना विप्लव दरमियान अंग्रेज अफसर हता कर्नल ओनसेल के जेमने बनारस छे कब्जे कर्यु हतु। एटले पहेलुं विधान अने त्रीजू विधान ए साचुं छे। पण ईस्ट इंडिया कंपनी नी स्थापना क्यारे थई हती? 1600 नी अंदर। फ्लोरेंस नाइटिंगल नुं जीवनचरित्र, बाळकनું गृह शिक्षण અને જીવન સંભાળના પુસ્તકના લેખક જણાવો। ફ્લોરેન્સ નાઇટિંગલનું જીવનચરિત્ર, બાળકનું ગૃહ શિક્ષણ અને જીવન સંભાળના પુસ્તકના લેખક છે શારદા મહેતા। ત્યારબાદ આપણે આપ્યું છે ભારતના બંદરો એટલે કે પોર્ટ અને રાજ્યોની જોડીઓ, તો એ આપણે સરખાવવાની છે। ભારતના બંદરો અને રાજ્યોની જોડી આપેલી છે, તો સૌ પ્રથમ આપ્યું છે દીનદયાળ પોર્ટ। તો દીનદયાળ પોર્ટ છે એ ક્યાં આવેલું છે? ગુજરાત ખાતે। એટલે એકની સામે આવશે ડી, તો એકની સામે એ આપેલું છે એટલે એ નહીં આવે। એકની સામે બી આપેલું છે એટલે એ પણ નહીં આવે। એકની સામે ડી આપેલું છે એટલે એ સી આવી શકે છે, અને એકની સામે સી આપેલું છે એટલે ડી પણ નહીં આવે। એ નહીં આવે, બી નહીં આવે, ડી નહીં આવે, તો જવાબ આપણો શું થઈ જશે? સી। એટલે એકની સામે ડી, પછી બીજાની સામે સી એટલે કોચી, કોચીની સામે શું આવશે? કેરળ। પછી ત્રણની સામે બી પારાદીપ, પારાદીપની સામે આવશે ઓડિશા। પારાદીપ પોર્ટ ક્યાં આવેલું છે? ઓડિશા। અને ચોથાની સામે આવશે એ તુતીકોરિન, તુતીકોરિન આવેલું છે તમિલનાડુ। દીનદયાળ પોર્ટ ગુજરાત, કોચી આવશે કેરળ, પારાદીપ ઓડિશા અને તુતીકોરિન એ આવશે તમિલનાડુ। ત્યારબાદ નીચે આપેલી શ્રેણી પૂર્ણ કરો। આપણી શ્રેણી આપેલી છે 1, 9, 36, 100 અને 225। તો સૌ પ્રથમ એનો તફાવત કાઢવાનો પ્રયત્ન કરો। તફાવત છે જો તમે જોશો તો ખૂબ મોટો તફાવત છે, અને સમાન તફાવત નથી, બે અંક વચ્ચેનો તફાવત છે કેવો છે? મોટો છે। એટલે કાં તો કોઈ પણ રકમનો સ્ક્વેર હશે ને કાં તો શું હશે? ઘન હશે। તો સૌ પ્રથમ આપણે આપ્યું છે એકનો સ્ક્વેર, એકનો સ્ક્વેર એટલે કેટલા થશે? એક। શ્રેણી કઈ રીતના બને છે ખાસ ધ્યાન દેજો, એકનો સ્ક્વેર એટલે કેટલા થશે? એક। પછી એક પ્લસ બે એટલે કેટલા થશે? ત્રણ। ત્રણનો સ્ક્વેર, ત્રણનો સ્ક્વેર એટલે થશે 9। ત્યાર પછી ત્રણ પ્લસ ત્રણ એટલે 6, 6નો સ્ક્વેર 36। ત્યારબાદ 6 પ્લસ 4, 1, 2, 3, 4 એવી રીતના આપણે પ્લસ કરતું જવાનું, 6 પ્લસ 4 એટલે થશે 10, 10નો સ્ક્વેર એટલે થશે 100। ત્યારબાદ 10 પ્લસ 5 એટલે 15, 15નો સ્ક્વેર એટલે થશે 225। પછી 15 પ્લસ 6 એટલે થશે 21, 21નો સ્ક્વેર, 21નો સ્ક્વેર કરશું એટલે આવશે 441, જે આપને જવાબમાં આપેલું છે બી। સાતમો પ્રશ્ન છે સિંધુ ખીણ સંસ્કૃતિ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? એમાં પ્રથમ વિધાન છે મોહેંજો દડો, સિંધના લારખાના જિલ્લામાં સિંધુ નદીના જમણા કાંઠે આવેલું છે। મોહેંજો દડો ક્યાં આવેલો છે? તો કે સિંધના લારખાના જિલ્લામાં સિંધુ નદીના જમણા કાંઠે, એટલે પહેલું વિધાન સાચું છે। એટલે ઓપ્શન એ આવી શકશે, સી આવી શકશે અને ડી પણ આવી શકશે, જ્યારે બી આવશે નહીં, એટલે બી ઓપ્શન નીકળી જશે। ત્યારબાદ લોથલ ભારતના પશ્ચિમ તટે, લોથલ ભારતના પશ્ચિમ તટે સાબરમતી નદી ઉપર ખંભાતના અખાતના શીર્ષ ખાતે આવેલું છે। લોથલ ક્યાં આવેલું છે? સાબરમતી નદી ઉપર ખંભાતના અખાતના શીર્ષ ખાતે, એટલે એ પણ સાચું છે, એટલે બીજું ઓપ્શન પણ આવશે, એટલે કાં તો એ આવશે ને કાં તો સી આવશે। ડીની અંદર બે ઓપ્શન આપેલું નથી એટલે ડી નીકળી જશે, કાં તો એ ને કાં તો સી। ત્રીજો ઓપ્શન છે કાલીબંગા ઉત્તર પશ્ચિમ દિલ્હીમાં હાલ સુકાઈ ગયેલી ઘાઘર નદીના કાંઠે આવેલું છે।
तो ए ऑप्शन पण साचो छे, एटले त्रीजो पण आवी शके। त्यारबाद चौथो छे, ऋग्वेदमां सामान्य रीते हरियुप्या साथे ओळखातुं हड़प्पा बियास नदीना जूना पट पर आवेलुं छे। जे हड़प्पा छे ए हड़प्पा बियास नदी कांठे नहीं परंतु क्या आवेलुं छे, रावी नदीना कांठे आवेलुं छे। हड़प्पा क्या आवेलुं छे, रावी नदी कांठे, एटले चौथो ऑप्शन छे खोटुं छे, चौथो आवशे नहीं। एटले पहेलू बीजू अने त्रीजू, एटले आपणे जवाबमां शुं आप्युं छे, सी। पहेलू छे मोहनजोदड़ो, जे सिंघना लारखाना जिल्लामां सिंधु नदीना जमणा कांठे आवेलुं छे। लोथल भारतना पश्चिम तटे आवेलुं छे। अने कालीबंगा उत्तर पश्चिम दिल्लीमां सुकाई गयेली घाघर नदीना कांठे आवेलुं छे। त्यारे हड़प्पा छे ए क्यां आवेलुं छे, रावी नदीना कांठे आवेलुं छे। विंडोज ऑपरेटिंग सीस्टम में फ्री चेट करवा माटे क्यों सॉफ्टवेर उपलब्ध छे? विंडो ऑपरेटिंग सीस्टम नी अंदर फ्री चेट करवा माटे आवशे विंडो मेसेंजर। आवकवेरो भारत में कोणे दाखल कर्यो हतो? तो आवकवेरो भारत में दाखल करनार छे जेम्स विल्सन। जेम्स विल्सन के जेमणे भारत नी अंदर सौ प्रथम आवकवेरो दाखल कर्यो हतो। त्यारबाद दसमो प्रश्न छे, राज्ય અને રાજધાનીઓને યોગ્ય રીતે જોડો। રાજ્યોના નામ આપેલા છે અને એની સામે આપણે એમની રાજધાની આપેલી છે, તો આપણે એને યોગ્ય રીતે જોડવાનું છે। તો સૌ પ્રથમ આપ્યું છે અરુણાચલ પ્રદેશ, તો અરુણાચલ પ્રદેશની રાજધાની કઈ છે, ઈટાનગર। ત્યારબાદ કેરળ, કેરળની રાજધાની છે તિરુવનંતપુરમ। મણિપુર, મણિપુરની રાજધાની છે ઇમ્ફાલ। અને મેઘાલય, મેઘાલયની રાજધાની છે શિલોંગ। એટલે એકની સામે આવશે એ, બેની સામે બી, ત્રણની સામે સી, ચારની સામે ડી। અરુણાચલ પ્રદેશ, ઈટાનગર, કેરળ, તિરુવનંતપુરમ, મણિપુર, ઇમ્ફાલ અને મેઘાલય આવશે શિલોંગ। નર્મદના જીવન પરની જીવનકથા વીર નર્મદ કોણે લખી છે? નર્મદના જીવન પરની જીવનકથા વીર નર્મદ લખનાર છે વિશ્વનાથ ભટ્ટ। નીચેના વાક્યો ચકાસો। પ્રથમ વાક્ય આપણે આપ્યું છે, પૂર્વથી પશ્ચિમ તરફ વહીને અરબી સમુદ્રને મળતી નર્મદા અને તાપી નદી વિંધ્યાચલ અને સાતપુડા પર્વતશ્રેણીમાંથી વહે છે। નર્મદા અને જે તાપી નદી છે એ પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે અને એ ક્યાંથી નીકળે છે, તો કે વિંધ્યાચળ અને સાતપુડા પર્વતશ્રેણીમાંથી નીકળે છે। બીજું છે, પશ્ચિમ ઘાટ સળંગ છે ત્યારે પૂર્વ ઘાટ છે એ તૂટક તૂટક છે। પશ્ચિમ ઘાટ એ શું છે, સળંગ, અને પૂર્વ ઘાટ તૂટક તૂટક છે। તો આ પ્રદેશ જ્વાળામુખીથી બનેલો હોવાથી ખનિજો વિપુલ પ્રમાણમાં અહીં મળી આવે છે। બંને વિધાન સાચા છે, એટલે જવાબ છે બી, એક અને બે યોગ્ય છે। સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ ક્યારે રજૂ કરાયું? સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ રજૂ થયું હતું 26 નવેમ્બર 1947ના રોજ। 26 નવેમ્બર 1947ના રોજ સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું। 15મો પ્રશ્ન છે, એરપોર્ટ અને રાજ્યની જોડીઓ પૈકી કઈ જોડીઓ યોગ્ય છે? આપને એરપોર્ટ આપેલા છે અને એ એરપોર્ટ ક્યાં રાજ્યની અંદર આવેલા છે, તો એમની જે જોડી આપેલી છે એમાંની કઈ જોડી યોગ્ય છે? તો પ્રથમ છે મનોહર પનીકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, એ ગોવા આવેલું છે, ગોવા ખાતે આવેલું છે, તો એ સાચું છે। બીજું છે કેમ્પી ગોવડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, કેમ્પી ગોવડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ કર્ણાટક ખાતે આવેલું છે। કન્નૂર ઇન્ટરનેશનલ એરપોર્ટ એ કેરળ ખાતે આવેલું છે, એટલે એ પણ સાચું છે। અને લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ, લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ એ મધ્યપ્રદેશમાં નહીં પરંતુ એ આવેલું છે ઉત્તર પ્રદેશની અંદર। એટલે ચોથું જે જોડી, જે ચોથી જોડી આપેલી છે એ ખોટી છે, પહેલી બીજી અને ત્રીજી। જવાબમાં આવશે પહેલી બીજી અને ત્રીજી, એટલે કે ઓપ્શન સી। ત્યારબાદ ઉમલિંગલા ઘાટ કે જે સતત સમાચારમાં રહે છે તે કઈ જગ્યાએ આવેલ છે?
उमलिंगला घाट ए आवेलू छे लडाख खाते। सत्तरमो प्रश्न छे, इंद्रप्रस्थ नो आजे विचार करता हता, एक बाबत ने माटे शंका सब धरता हता। अभिज्ञान खंड काव्य माथी लेवामां आवेली उपरोक्त पंक्तिना लेखक कोण छे? इंद्रप्रस्थ नो आजे विचार करता हता, एक बाबत ने माटे शंका सब धरता हता। आजे पंक्ति छे ए पंक्ति केमांथी लेवामां आवी छे? अभिज्ञान माथी। तो एक खंड काव्य माथी लेवामां आवी छे अभिज्ञान खंड काव्य माथी। तो ए पंक्तिना लेखक कोण छे? तो ए पंक्तिना लेखक छे मणिशंकर रत्नजी भट्ट। मणिशंकर रत्नजी भट्ट जेमनु उपनाम छे कांत। गुजरातना लेखकों अने तेओना उपनामने योग्य रीते जोड़ो। गुजरातना जुदा जुदा लेखकों आपेला छे अने एमनी सामे आपने उपनाम आपेलू छे। तो पहेलू आप्युं छे रामनारायण विश्वनाथ पाठक। रामनारायण विश्वनाथ पाठक तो एमनु उपनाम छे स्वेर विहारी। रामनारायण विश्वनाथ पाठक एमनु उपनाम शुं छे? स्वेर विहारी। ई सिवाय पण एमना उपनाम छे द्विरेफ। द्विरेफ शेष ए पण एमनु उपनाम छे। त्यारबाद चिनुभाई मोदी। चिनुभाई मोदी एमनु उपनाम छे ईर्षाद। बळवंतराय ठाकोर एमनु उपनाम छे सहनी। अने मणिशंकर रत्नजी भट्ट एमनु उपनाम छे कांत। रामनारायण विश्वनाथ पाठक, स्वेरविहारी, द्विरेफ अने शेष, चिनुभाई मोदी, ईर्षाद, बळवंतराय ठाकोर, सहनी ने मणिशंकर रत्नजी भट्ट, कवि कांत। ऑप्शन छे बी। कृष्ण जीवन ऊपर लखवामां आवेली प्रेम वाटिकाना लेखक कोण छे? कृष्ण जीवन ऊपर लखवामां आवेली प्रेम वाटिकाना लेखक छे रसखान, जे हिंदी कविता छे। प्रेम वाटिका छे ए शुं छे? एक कविता छे अने ए हिंदी कविता छे अने एमना लेखक छे रसखान। एक्सेलमां कोईपण फॉर्म्युलानी शरूआतमां क्यू चिन्ह वपराय छे? एक्सेलनी अंदर કોઈપણ ફોર્મ્યુલાનો ઉપયોગ કરતા હોય તો સૌ પ્રથમ આપણે ચિહ્ન મૂકવું પડે છે બરાબરનું, ઇઝિકલ ટુનું આપણે નિશાન મૂકવું પડે છે। કયા રસાયણના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં મોખરે છે? તો એ આવશે સોડા એસ। સોડા એસ છે એ સમગ્ર ભારતની અંદર ગુજરાતમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે, એટલે ગુજરાતનો પ્રથમ નંબર આવે છે સોડા એસના ઉત્પાદનમાં। एक दुकानदार एक टेबल रुपया 3000 में खरीदी रुपया 2700 में वेचे छे, तो तेने केटला टका खोट थाय? कोई एक दुकानदार छे टेबल ने खरीदी करे छे 3000 में अने वेचे छे 2700 में, तो एने केटला टका नी खोट जशे? 3000 नी वस्तु छे 2700 में वेचशे तो एमने 300 रुपयानी नुकसानी जशे। तो આપણે ટકાવારી શોધવાની છે, તો 100 એ શોધવાની થશે, એટલે ત્રિરાશી મૂકીએ 3000 એ 300, તો 100 એ કેટલા? તો 100 × 300 / 3000 00 આપણે ઉડાડી દઈએ તો વધશે 10 × 3 10 × 3 એટલે 30, 30 × 30 / 3 એટલે આવશે 10, 30 / 3 કરશું એટલે આવશે 10, 10% છે એ નુકસાની જશે। કોઈ દુકાનદાર 3000ની વસ્તુ 2700માં વેચે છે તો એને કેટલા ટકાની નુકસાની જશે? તો કે 3000 એ 300 રૂપિયા, તો 100 એ કેટલા? ત્રિરાશી મૂકી દેવાનું એટલે 100 × 300 / 3000 એટલે આપણે જવાબ મળશે 10%। ત્યારબાદનો પ્રશ્ન છે, ચિત્રકળા અને તેના સ્થળ એટલે કે રાજ્યોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ચિત્રકળા આપને આપેલી છે, એ ચિત્રકળા કયા રાજ્યની અંદર આવેલ છે એમની જોડી આપેલી છે, તો એમાંની કઈ જોડી ખોટી છે એ આપણે જણાવવાનું છે। તો સૌ પ્રથમ છે પટચિત્ર આર્ટ। પટચિત્ર આર્ટ છે એ ઓડિશાનું છે, એ સાચું છે। ત્યારબાદ મધુબની પેઇન્ટિંગ। મધુબની પેઇન્ટિંગ આવશે બિહાર, તો એ પણ સાચું છે। કલમકારી પેઇન્ટિંગ। કલમકારી પેઇન્ટિંગ આંધ્રપ્રદેશ, એ પણ સાચું છે। અને વરલી આર્ટ।
वर्ली आर्ट छे ए राजस्थान नहीं परंतु छे महाराष्ट्र। वर्ली आर्ट क्या छे महाराष्ट्र एटले डी ऑप्शन छे खोटो छे, एटले आपणो जवाब छे आवशे डी। कई जोड़ी खोटी छे ए आपणे जणावानुं छे, एटले जवाब शुं बनशे डी। पटचित्र आर्ट ओडिशा, मधुबनी पेंटिंग बिहार, कलमकारी पेंटिंग आंध्र प्रदेश, अने वर्ली आर्ट छे क्या आवशे क्यानी छे महाराष्ट्रनी छे। त्यारबाद मुगल साम्राज्यमां बाबुल मक्का तरीके क्यू स्थळ प्रख्यात हतुं? बाबुल मक्का तरीके ओळखातुं हतुं सूरत। मुगल साम्राज्यनी अंदर सूरत छे ए बाबुल मक्का तरीके ओळखातुं। जंगलमां रहेनार लोकोने मानपूर्वक आदिवासी लोको तरीके ओळख कोणे आपी? जंगलमां रहेनार लोकोने आदिवासी लोको तरीकेनी ओळख आपनार छे ठक्कर बापा। આગળનો પ્રશ્ન છે ગ્રામ સભા શું છે? તો ગ્રામ સભા એટલે ગ્રામ સ્તરે પંચાયતના વિસ્તારમાં મતદાર યાદીઓમાં નોંધાયેલી વ્યક્તિઓની સંસ્થા એટલે ગ્રામ સભા। ગ્રામ સ્તરે પંચાયતના વિસ્તારમાં જે મતદાર યાદી છે, મતદાર યાદીમાં નોંધાયેલી વ્યક્તિઓની જે સંસ્થા છે એને શું કહેશું આપણે? ગ્રામ સભા। ત્યાર પછીનો પ્રશ્ન છે પહેલી જાન્યુઆરી 2008ના રોજ મંગળવાર હોય તો પહેલી જાન્યુઆરી 2009ના રોજ કયો વાર હશે? कैलेंडर ने लगता प्रश्न है पहली जान्युआरी 2008 रोज मंगलवार हो तो पहली जान्युआरी 2009 रोज क्यों वार हसे? खास ध्यान दो दर्शक मित्रों, जो सामान्य वर्ष हो तो एक दिवस उमरवा, एक दिवस प्लस करशू, अने जो लीप वर्ष हो तो आप बे दिवस प्लस करवाना थशे। अहीं जे 2008 आपेलू छे ए लीप वर्ष छे, लीप वर्ष छे तो मंगलवार में आपणे बे दिवस उमेरीए, मंगलवार में आपणे बे दिवस उमेरीए तो मंगल पछी बुध अने गुरु, एटले गुरुवार आवशे। पहली जान्युआरी 2009 रोज क्यों वार आवशे? गुरुवार। केम के 2008 जे वर्ष छे ए केवुं वर्ष छे? लीप वर्ष छे, एटले आपणे बे दिवस प्लस करवाना थशे। ત્યારબાદનો પ્રશ્ન છે પૂર્વાલાપના રચયિતા કોણ છે? પૂર્વાલાપના રચયિતા છે મણિશંકર રત્નજી ભટ્ટ। ભારતના બગીચાઓ અને રાજ્યોની કઈ જોડી યોગ્ય નથી? ભારતના બગીચાઓ આપેલા છે અને રાજ્યો આપેલા છે, એમાંની કઈ જોડી યોગ્ય નથી? એમાં પ્રથમ છે આચાર્ય જગદીશચંદ્ર બોઝ ઇન્ડિયન બોટનિક ગાર્ડન, આચાર્ય જગદીશચંદ્ર બોઝ ઇન્ડિયન બોટનિકલ ગાર્ડન, એ આવેલું છે પશ્ચિમ બંગાળ ખાતે। બીજું છે વૃંદાવન ગાર્ડન, વૃંદાવન ગાર્ડન છે એ આવેલું છે કર્ણાટક ખાતે, એટલે જવાબ આવશે બી। વૃંદાવન ગાર્ડન છે ક્યાં આવેલું છે? કર્ણાટક ખાતે। ક્યુ યોગ્ય નથી એ આપણે જણાવવાનું છે, અને સી છે ચુંબાટિયા ગાર્ડન, ચુંબાટિયા ગાર્ડન આવેલું છે ઉત્તરાખંડ ખાતે, અને લાલબાગ આવેલું છે કર્ણાટક ખાતે। આગળનો પ્રશ્ન છે ડેસિબલ એકમનો ઉપયોગ શેની પ્રબળતા માપવા માટે થાય છે? ડેસિબલ એકમનો ઉપયોગ છે એ થાય છે અવાજની પ્રબળતા માપવા માટે। એન્ડુઝ લાઇબ્રેરી ક્યાં શહેરમાં આવેલી છે? એન્ડુઝ લાઇબ્રેરી આવેલી છે સુરત ખાતે। ક્યા કલાકાર કલાગુરુ તરીકે ઓળખાય છે? નીચેનામાંથી ક્યા કલાકાર કલાગુરુ તરીકે ઓળખાય છે? તો એ છે રવિશંકર રાવળ, રવિશંકર રાવળ છે એક કલાગુરુ તરીકે ઓળખાય છે। નીચેના પૈકી કયા સ્થાનને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સામેલ કરવામાં આવેલ નથી? એટલે કે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સ્થાન મળેલ નથી, તો એ છે ડી લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા। તો કયા કયા સ્થાનને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સામેલ કરવામાં આવ્યા છે? તો કે છે આગ્રાનો કિલ્લો, અજંતાની ગુફાઓ અને છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ। ભારતના મંદિરો અને રાજ્યોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ભારતના મંદિરો અને રાજ્યોની જોડી આપેલી છે એમાંની કઈ જોડી યોગ્ય નથી? તેમાં પ્રથમ આપ્યું છે બદ્રીનાથ મંદિર, બદ્રીનાથ મંદિર છે ક્યાં આવેલું છે? ઉત્તરાખંડ ખાતે, એટલે એ સાચું છે। ત્યારબાદ કોણાર્કનું સૂર્ય મંદિર, તો એમની સામે આપણે આપ્યું છે કેરળ, કેરળ છે એ ખોટું છે।
तो कोणार्कनुं सूर्य मंदिर छे क्या आवेलुं छे ए तमे कमेंट बॉक्सनी अंदर जणावजो। कोणार्कनुं सूर्य मंदिर केरळ खाते आवेलुं नथी एटले ए जोड़ी खोटी छे, एटले जवाब आवशे बी। तो कोणार्कनुं सूर्य मंदिर क्या आवेलुं छे ए तमारे क्या जणावानुं छे कमेंट बॉक्सनी अंदर जणावानुं छे। त्यारबाद बृहदेश्वर मंदिर ए आवेलुं छे तमिलनाडु, अने सिद्धि विनायक मंदिर ए आवेलुं छे महाराष्ट्र। 1857 संग्राम क्यांथी शुरू थयो हतो? तो 1857 संग्राम शुरू थयो हतो मेरठ खाते थी। क्या व्यक्तिना प्रयत्नोना कारणे भारतमांथी सती प्रथा नाबूदी थई हती? क्या व्यक्तिना प्रयत्नोना कारणे भारतनी अंदर सती प्रथा नाबूद थई? तो जवाब छे सी, राजाराम मोहन राय। त्यારબાદ 37મો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો। બંધ આપેલું છે અને એની સામે નદી આપેલી છે, તો પ્રથમ છે ધરોઈ। ધરોઈ બંધ છે કઈ નદી ઉપર આવેલ છે? સાબરમતી નદી ઉપર। ત્યારબાદ ભિલોડા, ભિલોડા બંધ આવેલું છે હાથમતી નદી ઉપર। મુક્તેશ્વર, મુક્તેશ્વર બંધ છે એ આવેલું છે સરસ્વતી નદી ઉપર। અને વણાક બોરી એ આવેલું છે મહી નદી ઉપર। ધરોઈ બંધ, સાબરમતી, ભિલોડા, હાથમતી, મુક્તેશ્વર, सरस्वती अने वणाक बोरी ए आवेलू छे मही नदी उपर। नीचेना पैकी कई नदीनो उल्लेख प्राचीन साहित्यमां सौथी वधारे वखत थयेलो छे? कई नदीनो उल्लेख छे प्राचीन साहित्यमां सौथी वधु वखत थयेलो छे? तो ए छे सिंधु नदी। जवाब छे बी, सिंधु नदीनो सौथी वधारे उल्लेख थयेलो छे प्राचीन साहित्योनी अंदर। त्यारबाद आमुख ए भारतना संविधाननो भाग छे ए वाक्य क्या चुकादाथी नक्की करवामां आव्युं छे? आमुख ए भारतना संविधाननो ए भाग छे एवुं नक्की थयुं छे केशवानंद भारती केसना द्वारा। केशवानंद भारती केसनो जे चुकादो आव्यो ए चुकादानी अंदर एवुं नक्की थयुं आमुख ए भारतना संविधाननो ज एक भाग छे। गौचरनी जमीन ग्राम पंचायत पासेथी कोण परत लई शके छे? गौचरनी जमीन छे ग्राम पंचायत पासेथी कलेक्टर छे परत लई शके छे, एटले जवाब आवशे ए कलेक्टर। ग्राम पंचायतना ग्राम फंडमां कई रकम जमा थाय छे? एमां आवशे ऊपरना तमाम। प्रथम छे ग्राम पंचायतने सोंपાયેલ વેરાની રકમ, પંચાયતની કોઈ પણ મિલકતની રકમ અને પંચાયતે લીધેલી લોન, આ ત્રણેય રકમ છે ગ્રામ ફંડની અંદર જમા થશે। आदिवासी विस्तारों ने आदिवासी बांधवों ने विशेष अधिकार आपता पैसा अधिनियमनु आखू नाम शू छे? पैसा जे आदिवासी विस्तारों अने आदिवासी बांधवों ने विशेष अधिकार आपवामां आव्यो छे पैसा द्वारा, ए अधिनियमनु आखू नाम शू छे? तो एमनु आखू नाम छे पंचायत एक्सटेन्शन टू ध शेड्यूल एरियाज। पंचायत एक्सटेंशन टू ध शेड्यूल एरियाज। डीएनएस नू पूरु नाम शू छे? डीएनएस नू पूरु नाम छे डोमेन नेम सिस्टम। डोमेन नेम सिस्टम ए डीएनएस नू पूरु नाम छे। HTTP નું પૂરું નામ શું છે? HTTP નું પૂરું નામ છે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ। હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ। ભારતના બંધારણમાં પુરુષો અને સ્ત્રીઓ એમ બંનેને સરખા કામ માટે સરખો પગાર આપવાની જોગવાઈ શામાં દર્શાવેલ છે? ભારતના બંધારણની અંદર પુરુષો અને સ્ત્રીઓને બંને માટે સરખા કામ માટે સરખો પગાર એવી જોગવાઈ કરવામાં આવી છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં। દાંડિયો મુખપત્ર કોણે શરૂ કર્યો હતો? દાંડિયો મુખપત્ર શરૂ કરનાર છે કવિ નર્મદ। જોઈનું ઝુમખું કૃતિના રચેતા જણાવો। જોઈનું ઝુમખું કૃતિના રચેતા છે પ્રીતિસેન ગુપ્તા। એકાંકી મસ્તીખોર મન્યો ના રચેતા જણાવો। એકાંકી મસ્તીખોર મન્યોના રચેતા છે ઉષા ઉપાધ્યાય। ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રીનું નામ જણાવો।
गुजरात राज्यना प्रथम महिला मुख्यमंत्री छे आनंदीबेन पटेल।